હેલો મિત્રો, સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે. આજે આપણે આપણી વર્ષો જૂની પદ્ધતિથી હાંડવો બનાવીશું. આજે સવારે આકાશ એકદમ રંગમયી હતું, એના મેં ટાઈમ લેપ્સ લીધા છે, તો એની મજા માણો. સવારના સરસ વાઇબ્રેશન્સ સાથે પક્ષીઓનો કલરવ અને બકરીઓના મેથી આજના દિવસની શુભ શરૂઆત કરીએ. આપણે 2 કપ કણકી કોરમું, અને અડધો કપ સૂકા પોંકનો લોટ લીધો છે. એક ચમચી હળદર ઉમેરીશું, 2 ચમચી મીઠું ઉમેરીશું, 3 ચમચી ગોળ ઉમેરીશું, અઢીસો ગ્રામ દહીં ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન તેલનું મોવન ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. અડધો કપ પાણી ઉમેરી અને લોટને સરખો કરી અને આપણે એને 1 કલાક માટે પલાળવા મૂકી દઈશું. મિત્રો, આજે મારે તમને ખેડૂતોની શું મુશ્કેલીઓ છે એના વિશે થોડોક પરિચય આપવો છે. આ વિડીયો આપણે 1 વીક પહેલાં શૂટ કરેલો. તે દિવસે 3 મણ લીંબુ નીકળ્યા હતા. એની મજૂરી 200 રૂપિયા થઈ. માર્કેટ સુધી લઈ જવાનો ખર્ચો 300 રૂપિયા થયો, અને આખા વર્ષ દરમિયાન એણે પાણી પાવાનું અને બીજી મજૂરી, એનો ખર્ચો અલગ. અમને આ લીંબુના 10 રૂપિયા કિલો એટલે કે 300 રૂપિયા મળ્યા. કસ્ટમરને આ જ લીંબુ 50 રૂપિયા કિલો મળે છે. મારો તો ખેતી એ સાઈડ બિઝનેસ છે, મારી બીજી આવક છે. પણ જે લોકો ખાલી ખેતી ઉપર જીવતા હશે એમને પછી આપઘાત કરવાનો જ વારો આવે. હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ. આદુ, લસણ અને મરચાંને કટરમાં પીસી લઈશું. આપણે દૂધીનું છીણ તૈયાર કરી લઈએ. આપણે તાજી અને બી વગરની દૂધી લઈશું. એના આ રીતે ટુકડા કરી અને આપણે છીણી લઈએ. સાઈડમાંથી છાલ ઉતારી લઈશું. માનવ જ્યારે પુખ્ત વયનો થાય ને ત્યારે એનામાં સૌથી વધારે શક્તિ હોય છે. એ જ રીતે ફ્રૂટ અને વેજીટેબલમાં જ્યારે એ પરિપક્વ થાય છે ત્યારે એમાં ભરપૂર ન્યુટ્રિશન હોય છે. આપણી આદત એવી છે કે આપણે હંમેશા કુમળું શોધીએ છીએ, દૂધી કુમળી શોધીએ, ટીંડોળા કુમળા શોધીએ. તો મિત્રો, એમાં કોઈ જાતનું ન્યુટ્રિશન હોતું નથી, અથવા તો બહુ ઓછા પ્રમાણમાં હોય છે. આપણે સાથે 3 નંગ ડુંગળી છીણી લઈશું. તમે ડુંગળી ના ખાતા હોય તો ડુંગળી વગર પણ બનાવી શકો છો. થોડા ધાણા કટિંગ કરી લઈશું. આપનો લોટ પલળી ગયો છે. આપણે એમાં બધું મિક્સ કરી લઈએ અને થોડી વાર ઢાંકીને મૂકી રાખીશું. લીંબુના પાન, ફુદીનાના પાન, તુલસીના પાન અને લેમન ગ્રાસ, આટલાનો હર્બલ ઉકાળો અથવા તો ચા પીશો તો એ ખૂબ ટેસ્ટી હોય છે અને ખૂબ ગુણકારી પણ હોય છે.
ડિસ્ક્રિપ્શનમાં એ વિડીયોની લિંક આપેલી છે. મિત્રો, તમને યાદ છે આપણે નાનપણમાં કોઈ આવું પાન મળે તો એની બીડી વાળીને એની પીપોડી બનાવતા અને વગાડવાની મજા લેતા. જામફળીઓને પણ નાના નાના પુષ્કળ જામફળ બેઠા છે. હાંડવો બનાવવાની જૂની પદ્ધતિમાં આપણને ઉપર અને નીચે બંનેથી આગ આપતા. તો ઉપર મૂકવા માટે લોખંડનો તવો બી ચાલે, લોખંડનું કઢિયું હોય તો પણ ચાલે, કાં તો માટીનું મોટું કલેડું હોય તો પણ ચાલે, અથવા તૂટેલું માટલું હોય તો પણ ચાલે. અને એ બી કશું ના હોય, તમારી પાસે ઘરે આવી ઘઉં ચારવાની મોટી ચાળણી હોય તો એમાં આવી રીતે ફોઇલના 2 થી 3 લેયર લગાવીને તમે ઉપર મૂકી શકો. પણ હા, એમાં એ ધ્યાન રાખવું કે એકવાર છાણા સળગાવ્યા પછી છાનાને અડવાના નહીં તો ફોઇલના બારીક ટુકડા અંદર પડે છે. આપણે 1 ચમચો તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે 3 નંગ સૂકા લાલ મરચાં, 1 ચમચી રાઈ અને 1 ચમચી જીરું ઉમેરી થોડું શેકાવા દઈશું. અડધી ચમચી હિંગ ઉમેરીશું. 2 ચમચી તલ ઉમેરીશું. આપણે મિક્સ કરેલો લોટ ઉમેરી દઈશું અને જાડું લેયર બનાવી દઈશું. આપણે હાંડવો બનાવવા માટે તમારી પાસે આ ટાઈપનું કોઈ વાસણ હોય તો એ લેવું, નહીં તો એલ્યુમિનિયમનું તપેલું વાપરવું. આ રીતે સરસ બધી સાઈડ ઉપર ફેલાવી અને એક સરખું કરી લઈએ. ઉપર થોડા તલ છાંટી દઈશું. અને ફોઇલ લગાવેલી ચારણીને આ રીતે ઉલટી મૂકી દેવી અને એના ઉપર આપણે આ થોડું બળતણ મૂકી દઈશું. મિત્રો, આને એકવાર સળગાવી દીધા પછી એને હલાવવાનું નથી. આપણે બીજા એક વાસણમાં મૂકીશું, જેના ઉપર લોખંડની તવી મૂકી છે અને એની ઉપર આપણે થોડું સળગાવી લઈશું. મિત્રો, નીચેના લેયરમાં વધારે પડતું ગરમી નહીં જોઈએ. દેશી કેરીને ચૂસીને ખાવાની ખૂબ મજા છે અને ફાયદો પણ છે. મિત્રો, કેરીને ચૂસીને ખાવાથી તમારું સલાઈવાનું સેક્રેશન વધુ થાય છે અને એમાં ઇન્સ્યુલિન વધારે ભળે છે. ઇન્સ્યુલિન પૂરતા પ્રમાણમાં ભળવાથી તમારું શરીર સુગરનો પૂરો ઉપયોગ કરી લે છે. જો એ ઉપયોગ ના કરે તો શરીરમાં સુગરનું લેવલ વધે છે અને એમાંથી ફેટ બને છે, જેનાથી ઘણા બધા રોગો થાય છે. મિત્રો, બીજી ટિપ્સ તમને આપું છું. જો તમે કેરીનો રસ ખાઓ તો એને ઠંડો નહીં કરતા રૂમ ટેમ્પરેચર જેટલો રાખો અને એમાં 1 ચમચી જેટલું હુંફાળું ઘી રેડો. રસ સાથે ઘી મેળવવાથી એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ નીચો જશે, જેથી તમારા શરીરમાં સુગર કે ફેટ વધે નહીં. આપણે હાંડવો જોઈ લઈએ. અમે પહેલી વાર ફોઇલનો જુગાડ કર્યો છે અને બળતણ હલાવવાથી ફોઇલના થોડાક ટુકડા અંદર પડેલા દેખાય છે. જો કે એ કાઢી લેવાશે, કારણ કે હાંડવાનું ઉપરનું પડ ડ્રાય હોય છે, એટલે ઇઝીલી સાફ થઈ શકશે. ઉપરનો કચરો અંદર પડે નહીં એ રીતે ઢાંકણાને દૂર કરવું. મિત્રો, તમે જોઈ શકો છો
બંને બાજુ સરસ શેકાઈ ગયો છે. કોઈને સોફ્ટ હાંડવો ભાવે ને કોઈકને કડક પોપડા ભાવે. તો જો તમે રાઉન્ડ તળિયાવાળું વાસણ લેશો તો તમને સાઈડો પરનો કડક હાંડવો મળશે અને વચ્ચે સોફ્ટ હાંડવો મળશે. મિત્રો, આને ચા સાથે અથવા ટામેટો કેચઅપ સાથે ખાઈ શકાય છે. અને પ્રેમાળ જીવનસાથી સાથે પણ ખાઈ શકાય. મિત્રો, અમારા વિડીયો જોઈને જો તમને કોઈક સારી હેલ્થની ટિપ્સ મળે, કોઈ ટેકનિકલ માહિતી મળે, કાં તો અલગ ટાઈપની રેસીપી જાણવા મળે તો તમારી ફરજ બને છે અમારા વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવતા શનિવારે બીજો એક સરસ વિડીયો લઈને ફરી મળીશું. ધન્યવાદ.